આજે આપણે જે બેઠા છીએ તમને દેખાય છે મિત્ર વર્તુળ આખું જે છે, તો આજે રાજુભાઈ તમને દેખાઈ રહ્યા છે ભગવદ્ ગીતા જેને હાથમાં પકડેલી છે, તો એમની જોડેથી આપણે સંદેશો મેળવીએ, સાંભળીએ કે રાજુભાઈ પોતાના આત્મજ્ઞાનથી આપણને કઈ રીતે પ્રેરિત કરે છે, કઈ રીતે આપણને સંદેશો આપે છે, તો સાંભળીએ રાજુભાઈને. જય શ્રી કૃષ્ણ. કેમ છો? શું નામ તમારું? રાજુભાઈ. રાજુભાઈ, વતન તમારું? વતન ભાવનગર. વતન ભાવનગર. અમારું પણ ભાવનગર, મોટી વાવડી ગયા. સરસ સરસ. તો તમે આ જે ભગવદ્ ગીતાનો પાઠ સંદેશો જે નવયુવાનો સુધી પહોંચાડો છો અને અમને પણ હમણાં પ્રેરિત કર્યા, ખૂબ સરસ લાગ્યું. એટલે તમે કીધું કે હું ચાલતા ચાલતા 3 કલાકથી ચાલુ છું, થોડોક મને શ્વાસ ચડ્યો છે, થોડોક હું થાકી ગયેલ છું. તો આ એક માધ્યમ અમારું ઓનલાઈન છે જેથી તમે ગામડાના છેવાડા સુધી પહોંચી શકશો, યુવાનો સુધી. એટલે આ એક સંદેશો તમે જો ઓનલાઈન મારફતે તમે આપી શકો અમને, તો ઘણા લોકો યુવાનો પ્રેરિત થાય છે. આજના જમાનામાં જોઈ જ રહ્યા છો યુવાનો કેટલા નશા ગાંજા બધાથી વ્યસની થઈ ગયા છે, તો તમારો સંદેશો યુવાનો સુધી શું રહેશે તમે જરા જણાવો. શ્રીમદ ભગવદ્ ગીતા ભારત રાષ્ટ્ર માટે, ભારત દેશ માટે, ભારતના યુવાન માટે એક મહાન ધર્મગ્રંથ છે. આપણા જેટલા પણ યુવાનો કોઈ પણ મારા વિડીયો સાંભળતા હોય, આનાથી દરેક યુવાનને મારી પ્રાર્થના છે કે આપ શ્રીમદ ભગવદ્ ગીતાજી છે એ આપણા ઘરે જો હોય તો યોગ માટે, મેડિટેશન માટે, સેલ્ફ ડેવલપમેન્ટ, સેલ્ફ કોન્ફિડન્સ, સેલ્ફ રિસ્પેક્ટ માટે અને સેલ્ફ ડેવલપમેન્ટ, પોતાના આત્મવિકાસ માટે શ્રીમદ ભગવદ્ ગીતા બહુ જરૂરી છે આજના યુવાનને, આજની નવી પેઢીને, આજની વ્યસનમુક્ત થવા માટે. આપણે વ્યસનમુક્ત અથવા કંઈ પણ જીવનની અંદર કાંઈક એવું જીવનમાં ઇન્સ્પાયર, પ્રેરણા ગીતા એવી પ્રેરણા આપે છે યુવાન ભાઈ બહેનને કે જીવનમાં આગળ જવા માટે ધ્યેય, આપણો ધ્યેય, આપણું લક્ષ્ય છે એ નક્કી કરવા માટે આગળ વધવું છે અમારે. ગીતામાં એમ કહ્યું છે ભગવાને કે મનુષ્ય પાર્થ સર્વસ્ય, દરેક મનુષ્ય મારા રસ્તે ચાલવાનો પાર્થ, એટલે અર્જુનને કીધું છે, પણ અર્જુન છે એ આપણો પ્રતિનિધિ છે. અર્જુન પાર્થ એક જ હતો. આપણે બધા સાંભળવા વાળા જેટલા ભગવાનને સાંભળીએ ગીતા એ બધા આપણે એના એક, અર્જુન તો ખાલી આપણા માણસો માટે એને પ્રશ્ન કર્યા, હું એવું માનું છું અર્જુન છે એ આપણે આજના અર્જુન છે, આજના યુવાન છે. ભારત 65% યુવાનનો દેશ છે. ભારત દેશ એટલો મહાન છે કે 65% યુવાનો છે, 0 થી 35 વર્ષના યુવાનો 65% છે. એ દેશને ભારતીય સંસ્કૃતિ, ભારતની ગીતા, રામાયણ, મહાભારત, ઉપનિષદ, વેદ એમાંથી થોડું ઘણું પણ જો પ્રાપ્ત કરવું હોય, થોડા ઘણા વિચારો એમાંથી લેવા હોય, તો થોડા ઘણા 5-10-15 મિનિટ સવારમાં ગીતાના શ્લોક વાંચવાથી, સારો વાંચવાથી યુવાન ભાઈ બહેન છે એનામાં આત્મજાગૃતતા, આત્મગૌરવ, આત્મભાવ, આત્મવિશ્વાસ આ 100% વધશે એમ મારા ગુરુજી ભાવનગરમાં મને જે ગુરુજી ભણાવ્યો છે, ભાવનગરમાં સંસ્કૃતમાં સાહેબ છે અત્યારે ભાવનગરમાં, એ એમણે ઘણું બધું યુવાનને મળવાનું મને કીધું છે અને હું સતત યુવાનને મળતો રહું છું, ઘણા બધા યુવાનને મળ્યો છું અને યુવાનને હજી મળવાનું છેલ્લા 2 કલાકથી આવું છું અને હજી મને એમ લાગે છે ઘણા બધા યુવાનને મળવાની મારી જે પ્રવૃત્તિ છે ચાલુ, એ ચાલુ રાખીશ. તો જેટલા પણ યુવાન ભાઈ બહેન છે એને શ્રીમદ ભગવદ્ ગીતાના રસ્તે ચાલવાનો, એક 4 વેદ છે સંસ્કૃતમાં, પછી 18 પુરાણ છે, ઉપનિષદ છે, ઘણું બધું 108 ઉપનિષદ છે ભારત દેશની અંદર, એ ઘણું બધું છે. એ બધું આપણે સંસ્કૃત ભણવું પડે, એને લેંગ્વેજ આપણે અઘરી પડે, પણ ગીતા એક જ એવું શાસ્ત્ર છે, સાવ નાનું ઉમદું છે, નાની ઉમદી પુસ્તક છે, એકદમ સાવ સહેલું છે. ગુજરાતી સંસ્કૃત ભાષા આપણે સમજાય જાય, દરેક યુવાન ભાઈ બહેન સમજાય એવી ભાષામાં છે, તો આનો થોડો ઘણો આપણે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરવાનો દરેક યુવાનને કહેવાનો. બાકી વેદો છે એ ઘણા બધા સંસ્કૃતમાં આપણે ભણવું પડે, ઘણું બધું આપણે એમાં આટલો બધો આપણે ટાઈમ ન હોય. આપણે માણસ વેપાર ધંધો કરતા હોય, હીરામાં હોય, કોઈ સ્ટડી કરતો હોય, નોકર નોકા ફેકલ્ટીમાં હોય, તો એ નો આ ગીતાજી છે ને એ સવારમાં 15 મિનિટ 10 મિનિટ 1/2 કલાક દરેક યુવાન ભાઈ બહેન છે એટલો સમય તો ઓછા અમે નીકાળીએ કે ભાઈ 5 મિનિટ 10 મિનિટ 15 મિનિટ પૂજા કરવી જોઈએ. મને આ ગીતામાંથી ઇન્સ્પાયર, મને પ્રેરણા મળી છે કે મારા યુવાન ભાઈ બહેન છે ભારત રાષ્ટ્રમાં, ભારત દેશના હિન્દુસ્તાનની ધરતીમાં જન્મ્યા છો, કે સ્વામી વિવેકાનંદ તેમ ગયા છે કે ભારતના તેમજ જીવનમાં કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ ભારતના દરેક યુવાન છે ને એને શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાનું કયો આ એને કીધું છે અને હું તમને કહું છું અને રોજ સવારે વાંચું છું અને યુવાનના હૃદયમાં ભગવાન બેઠો છે. ભારતના યુવાન છે એને મળવા માટે એટલા માટે આવ્યો, તમારા હૃદયમાં ભગવાન બેઠો છે એ હૃદયમાં ભગવાનને મળવાની કોશિશ કરું છું, તમારો આશીર્વાદ પ્રાપ્ત કરું છું. આ માણસ મે મહિનાની અંદર ગયા વર્ષે 2021ની અંદર મેમાં આઈ વિલ 90% ઇન કોરોનો ડેમેજ, કોરોના ઇંગ્લિશ ભાઈને કહેવાય, ડેમેજ કરી દીધું મને, પોતાને થઈ ગયો, મને પોતાને થઈ ગયેલો, મને એવું હતું નહીં કે હું બચીશ એમ,
પણ આ વિદ્યાર્થી ભાઈ બહેન ને હું 1.5 વર્ષથી પ્રયત્ન કરું છું તો મને કોઈ વિદ્યાર્થી ભાઈ બહેન છે, દીકરા દીકરીઓના વિદ્યાર્થી સ્ટુડન્ટ લોકોના આશીર્વાદ મળી ગયા છે. ઘણી દીકરીઓ ગોડ બ્લેસ યુ, ભગવાન તમારું સારું કરે, ભગવાન તમને શક્તિ આપે, ભગવાન તાકાત આપે, આવું બધું મને કીધું છે. એના હિસાબે આ માણસ બચી ગયો છે તો મેં વિશેષ રીતે વિશેષ યુવાનોને મળવાની પ્રવૃત્તિ એક અંદરથી મને એક્ટિવિટી આ પ્રવૃત્તિ કરું છું. નિરંતર મળતો રહું છું, મારો 1 કલાક 1.5 કલાક મારે રવિવાર હતો વધારે મળું, બાકીના 1.5 કલાકમાં યુવાન ભાઈ બહેનને મળવા દેવું છું. જેટલા યુવાન ભાઈ બહેન મને સાંભળતા હોય આ ભાઈના યુડિયા યુટ્યુબના માધ્યમથી, એ તમામ યુવાન ભાઈ બહેન છે આ વિડીયો શેર કરો. અમે બધા યુવાન ભાઈ બહેનને શ્રીમદ ભગવદ્ ગીતાના રસ્તે લઈ જવાનો આપણે પ્રયત્ન કરીએ. કોઈને સુધારવા માટે નથી, આપણા પોતાના માટે, જીવનમાં વિકાસ માટે. અગર આજને આજનો રિઝલ્ટ આવવાનું નથી, એનું ધીમે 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 આનું પરિણામ આવે તો મારા બધા યુવાન ભાઈ બહેનને પ્રાર્થના છે કે ભારત રાષ્ટ્રમાં જન્મેલા અમે 10-12 કોલેજ કોઈ પણ ભણતા હોય, ક્યાંય પણ ફેકલ્ટીમાં હોય, કોઈ પણ વ્યવસાય કરતા હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, હોય પણ હોય, એને શ્રીમદ ભગવદ્ ગીતાજી છે એ વાંચવાનો એક પ્રયોગ કરવો જોઈએ. અને 100-100% આમાંથી રિઝલ્ટ આવશે અને આમાંથી વિદ્યાર્થી ભાઈ બહેન છે એને કંઈક પ્રેરણા મળશે, યુવાનને આગળ જવાની એનો લક્ષ્ય છે, એનો ધ્યેય છે નક્કી થાય. તો દરેક યુવાનને મારી પ્રાર્થના છે કે ભગવદ્ ગીતા આપણી માં છે, એક વિશ્વ ધર્મ ગ્રંથ છે, ઓછા નામે આપણે એનું જતન કરીએ અને આપણે આનું પાલન કરીએ. ધીમે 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 આ ગીતા છે યુવાનોને લઈ જઈએ અને યુવાનોને વાંચતા કરીએ. યુવાનનો દિવસ છે તો સુરતમાં તો એવું ચલણ છે કે લોકો નવયુવાનો રોડ ઉપર રસ્તા ઉપર આવીને બેસે છે અને એનો જે સમય છે એ પસાર કરે છે મિત્રો સાથે. તો ત્યારે જ અમે આવી રીતે બેઠેલા અને રાજુભાઈ કરીને આ જે કાકા તમને બતાવી રહ્યા છે ગીતા, જેણે ભગવદ્ ગીતા હાથમાં પકડેલી છે, એ ભાવનગરથી આવેલા છે અને એને ખૂબ સરસ આ વિડીયો તમે જ્યારે જોઈશો ત્યારે તમને એનામાંથી માહિતી મળશે. ત્યારે એણે અમને સંદેશો ખૂબ સરસ આપ્યો. યુવાનો, આજના જમાનામાં યુવાનો ભારત દેશમાં મોટામાં મોટું ધન છે, યુવા ધન. તો એ લોકો કઈ રીતે પ્રેરિત થાય, મને નથી લાગતું કે આજના માય મેં પણ નથી વાંચી, હું સાચું કહું છું ભગવદ્ ગીતા મેં પણ કોઈ દિવસ નથી વાંચી. તો આ જે કાકાએ સંદેશો આપ્યો છે તેમાંથી તમે પ્રેરણા મેળવો અને આગળ વધો. કહેવાય છે કે ભગવદ્ ગીતામાં પૂરેપૂરો સાર, જીવનનો પૂરેપૂરો સાર ભગવદ્ ગીતામાં સમાયેલો છે. એકવાર અચૂક વાંચજો. હું પણ એ પ્રતિજ્ઞા લઉં છું કે અવશ્ય અચૂક હું ભગવદ્ ગીતા વાંચીશ અને મારા મિત્રો પણ પ્રતિજ્ઞા લે છે કે અવશ્ય અને ભગવદ્ ગીતા જરૂર વાંચશે.